ઓકે સો લાસ્ટલી જે છે એન્ટીહિસ્ટામાઇન્સ જેવું હતું જે હિસ્ટામાઇન એન્ટાગોનિસ્ટ છે પ્લસ H1 બ્લોકર્સ છે એ જે હિસ્ટામાઇન જે છે જે રિલીઝ કરતા હોય એના રિસેપ્ટર્સ હોય છે એને બ્લોક કરશે હિસ્ટામાઇન જે છે એની સાથે કનેક્ટ નહીં થવા દે. નેક્સ્ટ ઇઝ નેઝલ ડિકન્જેસ્ટન્ટ include adrenergic, anticholinergic and corticosteroid medication. Nasal decongestions જે છે સો જ્યારે બી नेजल डिकंजेशन यूज કરવામાં આવે એની અંદર જે છે એડ્રીનર્જિક્સ હોઈ શકે છે ઓર એન્ટીકોલિનર્જિક્સ મે બી યુઝ થાય કોર્ટિકોસ્ટેરોઇડ મેડિકેશન્સ જે છે એ બી યુઝ કરી શકાય. નેઝલ ડિકંજેશન્સ જે છે એમાં નોન ગ્લુકોકોર્ટિકોઇડ્સમાં ઓક્ઝીમેટાઝોલિન ઓર ફિનાઇલેફિનેફ્રિન હાઇડ્રોક્લોરાઇડ એન્ડ સ્યુડોફેડ્રિન હાઇડ્રોક્લોરાઇડ ઇન ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે કે નેઝલ ઇન્ફ્લામેશન હોય or ઓબ્સ્ટ્રક્શન હોય એ વખતે કોર્ટિકોસ્ટેરોઇડ્સ પ્રોવાઈડ કરવામાં આવે એમાં બેક્લોમેથાઝોન Budesonide, cyclisoride જે છે flunicillide plus fluticasone, propionate, fluticasone, furoate and memetazone, triamiclinone જે છે સો એનો યુઝ થાય છે. Shrink nasal mucosal membrane and reduce fluid secretion. જે nasal mucosal membranes જે છે એને shrink કરશે ઇન્ફ્લેમેશન થયું હશે એટલા માટે પ્લસ જે ફ્લુઇડ સિક્રેશન જે છે એને રિડ્યુસ કરશે. યુઝ ફોર એલર્જીક રાઇનાઇટિસ, હેર ફીવર એન્ડ એક્યુટ કોરેઝા જે પ્રોફ્યુઝ નેઝલ ડિસ્ચાર્જ હોય છે એવી કન્ડિશન્સની અંદર nasal decongestions યુઝ થાય છે. કોન્ટ્રાઇન્ડિકેટેડ or used with extreme caution in clients with hypertension, cardiac disease, hyperthyroidism, diabetes mellitus, hepatic or renal disease. Side and adverse effect of medication: nervousness, headache, irritability, restlessness, insomnia, hypertension, hyperglycemia, palpitations and dysuria. જે સાઇડ ઇફેક્ટ જે છે એમાં નર્વસનેસ જે છે ફીલ થશે ક્લાયન્ટને, હેડેક, ઇરિટેબિલિટી જે છે ફીલ થશે પ્લસ રેસ્ટલેસનેસ, ઇન્સોમિયા જે છે સાઇડ ઇફેક્ટ્સની અંદર પ્રેઝન્ટ હોય છે. હાઇપરટેન્શન, હાઇપરગ્લાયસેમિયા જે ગ્લુકોઝ લેવલ જે છે ઇન્ક્રીઝ થશે, પાલ્પિટેશન એન્ડ ડાયસુરિયા જે છે એ પ્રેઝન્ટ હશે. ઇન્ટરવેન્શન્સ: મોનિટર ફોર કાર્ડિયાક ડિસરિથમિયાસ, મોનિટર બ્લડ ગ્લુકોઝ લેવલ બીકોઝ હાઇપરટેન્શન છે એટલા માટે કાર્ડિયાક ડિસરિથમિયાસ માટે ચેક કરવામાં આવે. પાલ્પિટેશન ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે પ્લસ જે ગ્લુકોઝ જે છે સાઇડ ઇફેક્ટ્સની અંદર હાઇપરગ્લાયસેમિયા થાય છે એટલા માટે બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે મોનિટરિંગ કરવું ઇમ્પોર્ટન્ટ છે. ક્લાયન્ટ એજ્યુકેશન: nasal decongestions can cause tolerance and rebound nasal congestion, vasodilation caused by irritation of the nasal mucosa. Therefore, the client needs to be informed that this medication should not be used for longer than 48 hours. Nasal decongestions જે છે સો એના ટોલરન્સ જે છે એ મે બી એના લીધે જોવા મળે. તો ટોલરન્સ મીન્સ કે જેટલી બી મેડિકેશન તમે આપો છો એનો જેટલો ડોઝ જે છે એ પ્રોવાઈડ કર્યો દેન આફ્ટર જે છે ઇફ કન્ટિન્યુમાં મેડિકેશન લેશો તો પછી સમટાઈમ્સ પછી જે ડોઝ આપ્યો છે એની કોઈ ઇફેક્ટ જોવા નહીં મળે. સો ટોલરન્સ જે છે મે બી કોઝ કરે રિબાઉન્ડ નેઝલ કન્જેશન જે છે જોવા મળશે ક્લાયન્ટમાં. એટલા માટે ક્લાયન્ટ જે છે એને ઇન્ફોર્મ કરવામાં આવે કે મેડિકેશન જે છે એ 48 અવર્સ સુધી યુઝ કરવાની, એનાથી વધારે જે છે ટાઈમ સુધી યુઝ ના કરે. To avoid consuming caffeine in large amounts because it can increase restlessness and palpitations. જે લાર્જ અમાઉન્ટમાં કેફેન જે છે એને કન્ઝ્યુમ નહીં કરવાનું બીકોઝ એના લીધે રેસ્ટલેસનેસ ઇન્ક્રીઝ થાય છે પ્લસ પાલ્પિટેશન ઇન્ક્રીઝ થશે. About the importance of limiting the use of nasal sprays and drops to prevent rebound nasal congestion. Consider weaning off one nares at a time to prevent this. જે ટોલરન્સ જે છે એના લીધે પ્લસ રિબાઉન્ડ નેઝલ કન્જેશન જે છે એને પ્રિવેન્ટ કરવા માટે જે પણ નેઝલ સ્પ્રેઝ જે છે એનો યુઝ લિમિટ કરવો ઇમ્પોર્ટન્ટ છે. સો એના રિગાર્ડિંગ ક્લાયન્ટ એજ્યુકેશન પ્રોવાઈડ કરો એન્ડ વિનિંગ ઓફ જે છે એ કન્સિડર કરવાનું. ફર્સ્ટ જે છે કોઈ એક નેરિસ હોય, એક સાઈડનું જે નોઝ જે છે જે એ બાજુ જે છે તમારે એક સાઈડનો જે છે નોઝ ત્યાં બંધ કરવાનો. દેન આફ્ટર જે છે જે બીજું નોઝ જે છે બીજી સાઈડનો નેરિસ જે છે ત્યાંથી તમારે સ્ટોપ કરી દેવાની મેડિકેશન. એટલે આ રીતે વિનિંગ ઓફની પ્રોસિજર જે છે કરવાની, વન નેરિસ એટ ટાઈમ ટુ પ્રિવેન્ટ ધીસ. Expectorants and mucolytic agents. Expectorants જે છે સો જે બ્રોન્કિયલ સિક્રેશન્સ હોય છે એને એલિમિનેટ કરવા માટે એક્સપેક્ટોરન્ટ્સ યુઝ કરવામાં આવે. એક્સપેક્ટોરન્ટ્સ લૂઝન બ્રોન્કિયલ સિક્રેશન
so that they can be eliminated with coughing. They are used for a dry, unproductive cough and to stimulate bronchial secretion. Bronchial secretion ને stimulate કરશે and જે બી કફ જે છે bronchial secretion જે છે એનો eliminate કરશે coughing જે છે એના through. Mucolytic agents thin mucus secretion to help make the cough more productive. જે thickness હશે કફ જે છે એની સ્પુટમ જે છે એની તો મ્યુકોલાઇટિક એજન્ટ્સ જે છે મ્યુકસ જે છે એને થીન કરશે. Mucolytic agents with dextromethorphan should not be used by client with chronic obstructive pulmonary disease because they suppress the cough. Mucolytic agents plus જે dextromethorphan જે છે બંને એક સાથે યુઝ નહીં કરવાની બીકોઝ એના લીધે જે COPD વાળા ક્લાયન્ટ જે છે એમાં કફ જે છે એને સપ્રેસ કરશે. Acetylcysteine can increase airway resistance and should not be used in client with asthma. Acetylcysteine જે છે એ બી એરવે જે છે એના રેઝિસ્ટન્સને ઇન્ક્રીઝ કરે છે એટલા માટે અસ્થમા વાળા ક્લાયન્ટ જે છે એમાં યુઝ નહીં કરવાની. These medications can also be used to prevent liver damage in acetaminophen overdose as well as to protect the kidneys in the event that diagnostic testing requiring contrast dye is done. Now medication જે છે એ liver damage જે છે એને પ્રિવેન્ટ કરવા માટે બી યુઝ થાય. જે એસિટામિનોફિન જે છે એનો ઓવરડોઝ થઈ જાય તો એ વખતે જે છે આપણે એન્ટીડોટ તરીકે એસિટાઇલસિસ્ટીન પ્રોવાઈડ કરીએ છીએ. સો ઓવરડોઝની અંદર મેડિકેશન જે છે પ્રોવાઈડ કરી શકે એઝ વેલ એઝ જે કિડનીઝ જે છે એને બી પ્રોટેક્ટ કરે છે મેડિકેશન જે છે. સો એક્સપેક્ટોરન્ટ્સ એન્ડ મ્યુકોલાઇટિક એજન્ટ્સ એક્સપેક્ટોરન્ટ્સ જે છે જે સિક્રેશન્સ જે છે એને બોડીમાંથી એલિમિનેટ કરવામાં હેલ્પફુલ થશે. મ્યુકોલાઇટિક એજન્ટ્સ જે છે એ જે પણ સિક્રેશન જે છે એને થીન કરશે. Side and adverse effects of medication: gastrointestinal irritation, rash, oropharyngeal irritation જે છે side and adverse effects છે medication જે છે એના. Interventions: acetylcysteine administered by nebulization should not be mixed with another medication. If acetylcysteine is administered with a bronchodilator, the bronchodilator should be administered 5 minutes before the acetylcysteine. એસિટાઇલસિસ્ટીન જે છે એ એડમિનિસ્ટ્રેશન કરવાનું હોય તો નેબ્યુલાઇઝેશન છે એની સાથે બીજી કોઈ મેડિકેશન યુઝ નહીં કરવાની. નેબ્યુલાઇઝેશનની અંદર ખાલી એસિટાઇલસિસ્ટીન જે છે એને યુઝ કરવાનું. પ્લસ જે બ્રોન્કોડાયલેટર્સ જે છે એની સાથે મેડિકેશન પ્રોવાઈડ કરવાની હોય તો ફર્સ્ટલી બ્રોન્કોડાયલેટર્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે એન્ડ દેન આફ્ટર 5 મિનિટ્સ પછી એસિટાઇલસિસ્ટીન જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. Monitor for side effects of acetylcysteine such as nausea and vomiting, stomatitis and runny nose. Client education: to take the medication with a full glass of water to loosen mucus, encourage fluid intake up to 3000 ml per day unless contraindicated. Client education જે છે એમાં full glass of water જે છે એ કન્ઝ્યુમ કરવાનું. જે મ્યુકસ જે છે એને લૂઝ કરવા માટે ફ્લુઇડ ઇન્ટેક જે છે એન્કરેજ કરો. To avoid alcohol and products containing alcohol જે છે એને અવોઇડ કરવાનું ઓર એવા પ્રોડક્ટ્સ કે જેમાં આલ્કોહોલ પ્રેઝન્ટ હોય એને બી અવોઇડ કરો. To maintain adequate fluid intake, to cough and deep breathe, and to take medication with food to prevent GI upset because already જે છે GI irritation ક્લાયન્ટની અંદર સાઇડ ઇફેક્ટ્સમાં થવાના ચાન્સીસ છે. સો એટલા માટે મેડિકેશન જે છે વિથ ફૂડ જે છે લેવામાં આવે જેનાથી GI upset જે છે એને તમે પ્રિવેન્ટ કરી શકો. Antidusive acts on the cough control center in the medulla to suppress the cough reflex used for a cough that is non-productive and irritating. Antitussives જે છે જે સેન્ટર હોય છે કફ જે છે એના માટેનું સો કફ કંટ્રોલ સેન્ટર જે છે એના પર એક્ટ કરશે. મેડ્યુલા જે છે એના પર એક્ટ કરી એન્ડ કફ રિફ્લેક્સ જે છે એને સપ્રેસ કરશે. જનરલી જે નોન પ્રોડક્ટિવ એન્ડ ઇરિટેટિંગ કફ હોય છે એના માટે એન્ટીટ્યુસિવ્સ જે છે યુઝ કરવામાં આવે છે. Antitussives જે છે એમાં ઓપિયોઇડ્સ કોડેન ફોસ્ફેટ કોડેન સલ્ફેટ એન્ડ હાઇડ્રોકોડોન યુઝ થાય. પ્લસ નોન ઓપિયોઇડ્સ જે છે એમાં બેન્ઝોનેટેટ એન્ડ ડેક્સ્ટ્રોમેથોર્ફન જે છે એ યુઝ કરવામાં આવે છે એન્ટીટ્યુસિવ્સની અંદર. સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ્સ ઓફ મેડિકેશન: ડિઝીનેસ, ડ્રાઉઝીનેસ, સેડેશન. ઓપિયોઇડ્સ છે તો એના લીધે ડિઝીનેસ થશે, ડ્રાઉઝીનેસ થશે, સેડેશન જે છે એ ફીલ થશે ક્લાયન્ટને. ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ ઇરિટેશન, નોઝિયા, ડ્રાય માઉથ,
કોન્સ્ટિપેશન એન્ડ રેસ્પિરેટરી ડિપ્રેશન જે છે એ થઈ શકે છે. કોઝ મેડિકેશન જે છે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને અફેક્ટ કરે છે. નવ CNS અફેક્ટ થશે, એના લીધે રેસ્પિરેટરી ડિપ્રેશન થવાના ચાન્સીસ છે. Interventions encourage the client to take adequate fluids with the medication. Encourage the client to sleep with the head of the bed elevated. મેડિકેશન જે છે એની સાથે ફ્લુઇડ જે છે એ લેવું જરૂરી છે. પ્લસ સ્લીપ જે છે, સ્લીપિંગ ટાઈમ હશે એમાં હેડ ઓફ ધ બેડ શુડ બી એલિવેટેડ. નોટ ધેટ medication dependency can occur because opioids છે, સો the medication dependency થવાના ચાન્સીસ છે ક્લાયન્ટમાં. Avoid administration to the client with a head injury or post-operative cranial surgery client. જે હેડ ઇન્જુરી વાળા ક્લાયન્ટ્સ હશે એમાં મેડિકેશન જે છે અવોઇડ કરવાની. પોસ્ટ ઓપરેટિવ ક્રેનિયલ સર્જરી વાળા ક્લાયન્ટમાં મેડિકેશન જે છે અવોઇડ કરવામાં આવશે. Avoid administration to the client using opioids, sedative hypnotics, barbiturates or select antidepressants because CNS depression can occur. Now medication જે છે antidepressive medication provide કરો, પ્લસ જે ઓપિયોઇડ્સ છે, સેડેટિવ્સ જે છે, હિપ્નોટિક્સ છે, બાર્બિટ્રેટ્સ જે છે એ બી CNS ને જે છે એ અફેક્ટ કરશે. તો CNS ડિપ્રેશન જે છે થવાના ચાન્સીસ છે. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે ડિપ્રેસ થશે. એટલા માટે મેડિકેશન જે છે એને હિપ્નોટિક્સ છે, સેડેટિવ્સ છે, બાર્બિટ્રેટ્સ જે છે એની સાથે પ્રોવાઈડ નહીં કરવાની. Client education: if the cough lasts longer than 1 week and a fever or rash occurs, to notify the PHCP. If cough જે છે એ 1 week કે એનાથી વધારે હોય and fever and rash જે છે present હોય તો PHCP ને notify કરો. To avoid hazardous activities, to avoid the use of alcohol. Hazardous activities જે છે એને avoid કરો, alcohol use જે છે એને avoid કરવાનું. Opioid antagonist reverse respiratory depression in opioid overdose. Opioid antagonist જે છે, સો એ જે પણ ઓપિયોઇડ જે છે એના ઓવરડોઝના લીધે જે રેસ્પિરેટરી ડિપ્રેશન થયું તો એની ઇફેક્ટ જે છે એને રિવર્સ કરશે. ઓપિયોઇડ એન્ટાગોનિસ્ટ જે છે એમાં એલ્વિમોપેન, મિથાઇલ નેલ્ટ્રેક્ઝોન, નેલોક્ઝેજોલ એન્ડ નેલોક્ઝોન જે છે, પ્લસ નેલ્ટ્રેક્ઝોન એન્ડ નેલ્ડિમેટિન જે છે યુઝ કરવામાં આવે. જે નેલોક્ઝોન જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એન્ટીડોટ તરીકે યુઝ થાય છે જ્યારે ઓપિયોઇડ ઓવરડોઝ હોય, ઓપિયોઇડ જે છે એની ટોક્સિસિટી હોય ત્યારે. Avoid their use for non-opioid respiratory depression. Recurrence of respiratory depression can occur if the duration of the opiate exceeds the duration of opioid antagonist. Recurrence જે છે થવાના ચાન્સીસ છે. જે રેસ્પિરેટરી ડિપ્રેશન જે છે એ ફરીથી થઈ શકે છે ઇફ જે ઓપિયોઇડ જે છે એનું ઇન્ટેક જે છે એટલે એનું જે ડ્યુરેશન જે છે એક્સીડ થઈ જશે કમ્પેર ટુ ઓપિયોઇડ એન્ટાગોનિસ્ટ જે છે એના ડ્યુરેશન સાથે કમ્પેર કરો તો ઓપિયોઇડ જે છે વધારે ટાઈમથી લેતા હોય જ્યારે એન્ટાગોનિસ્ટ જે છે એ એટલા લાંબા ટાઈમથી ના લેતા હોય તો પછી એની ઇફેક્ટ જે છે એ ફરીથી થઈ શકે છે. This medication may be prescribed for clients at risk for overdose. Side and adverse effects: nausea, vomiting, tremors, sweating, increased blood pressure, tachycardia. Interventions: assess vital signs, especially respirations. For intravenous administration, the dose is titrated every 2 to 5 minutes as prescribed. Vital signs જે છે assessment કરવું important છે, especially respiration, because respiratory depression જે છે એના માટે આપણે એન્ટાગોનિસ્ટ પ્રોવાઈડ કરીએ છીએ એટલા માટે રેસ્પિરેશન ચેક કરો. ઇન્ટ્રાવેનસ એડમિનિસ્ટ્રેશન જે છે સો એની અંદર જે ડોઝ જે છે ટાઇટ્રેટ કરવું ઇમ્પોર્ટન્ટ છે. 2 to 5 મિનિટ સુધી 5 મિનિટ જે છે એવરી 2 to 5 મિનિટ ડોઝ ટાઇટ્રેટ કરીને પ્રોવાઈડ કરો. ઓક્સિજન એન્ડ રિસક્સિટેટિવ ઇક્વિપમેન્ટ જે છે રેડીલી અવેલેબલ હોવા જોઈએ. Tuberculin medications offer the most effective method for treating the disease and preventing transmission. Tuberculin medications જે છે એ ઇફેક્ટિવ મેથડ જે છે એ ઓફર કરે છે કે જેનાથી ડિઝીઝ જે છે ટ્રીટ કરી શકો, પ્રિવેન્ટ કરી શકો ટ્રાન્સમિશન જે છે એને. ટ્રીટમેન્ટ ઓફ identified lesions depend on whether the individual has active disease or has only been exposed to the disease. ટ્રીટમેન્ટ જે છે આઈડેન્ટિફાઈડ લીઝન્સ જે છે એની
ડિપેન્ડ કરે છે કે ઇન્ડિવિજ્યુઅલ જે છે એમાં એક્ટિવ ડિઝીઝ છે ડિઝીઝ જે છે એનાથી એક્સપોઝ થયેલા છે ઓલરેડી પહેલા જે છે ડિઝીઝ જે છે થઈ ગયેલો હોય ઓર જે ઓર્ગેનિઝમ જે છે એનાથી એક્સપોઝ થઈ ગયા હોય સો એના બેઝ પર જે છે ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે. Treatment is difficult because the bacterium has a waxy substance on the capsule that makes penetration and destruction difficult. જે ટ્રીટમેન્ટ જે છે ડિફિકલ્ટ હોય છે બિકોઝ જે બેક્ટેરિયમ હોય છે એમાં જે છે વેક્સી સબસ્ટન્સ હોય છે સો એના લીધે જે કેપ્સ્યુલ જે છે એ પેનેટ્રેશન નહીં કરી શકે જે બેક્ટેરિયા જે છે એની વોલ જે છે એને એન્ડ ડિસ્ટ્રક્શન જે છે થોડું ડિફિકલ્ટ હશે. The use of multi-drug regimen destroys organism as quickly as possible and minimize the emergence of drug-resistant organisms. સો એટલા માટે મલ્ટિપલ ડ્રગ્સ જે છે યુઝ કરવામાં આવે મલ્ટી ડ્રગ રેજિમેન જે છે એ યુઝ થાય જેનાથી ઓર્ગેનિઝમ જે છે ડિસ્ટ્રોય થાય જેટલું જલ્દી ક્વિકલી જે છે એ પોસિબલ હોય એટલું એન્ડ જે ડ્રગ રેઝિસ્ટન્ટ ઓર્ગેનિઝમ જે છે એને ઇમર્જન્સ જે છે એને મિનિમાઇઝ કરશે. નાઉ મેડિકેશન્સ જે છે એમાં ફર્સ્ટ લાઇન મેડિકેશન્સ એન્ડ સેકન્ડ લાઇન એજન્ટ્સ હોય છે. ફર્સ્ટ લાઇન એજન્ટ્સની અંદર ઇથામ્બ્યુટોલ, આઇસોનિએઝાઇડ, પાયરાઝિનેમાઇડ એન્ડ રિફામ્પિસિન જે છે રિફામ્પિન યુઝ કરવામાં આવે એન્ડ સેકન્ડ લાઇન એજન્ટ્સ જે છે એમાં એમિકાસિન, કેપ્રિયોમાઇસિન સલ્ફેટ, સાયક્લોસેરિન, ઇથિયોનેમાઇડ, લેવોફ્લોક્સાસિન, મોક્ઝીફ્લોક્સાસિન, પી એમાઇનો સેલિસિલિક એસિડ, રિફાબ્યુટિન, રિફાપેન્ટિન એન્ડ સ્ટ્રેપ્ટોમાઇસિન જે છે સેકન્ડ લાઇન એજન્ટ્સમાં યુઝ કરવામાં આવે. Active tuberculosis is treated with a combination of medications to which organism is susceptible. Active treatment જે છે tuberculosis જે છે એની active treatment ની અંદર combination જે છે યુઝ કરવામાં આવે મેડિકેશન જે છે એનું કે જેનાથી ઓર્ગેનિઝમ જે છે સસેપ્ટેબલ હશે. Individuals with active tuberculosis are treated for 6 to 9 months. However, clients with immunosuppression, for example HIV, are treated for a longer period. જો નોર્મલ જે કન્ડિશન હોય એન્ડ ક્લાયન્ટને ટ્યુબરક્યુલોસિસ હોય સો 6 to 9 મંથ સુધી જે છે એક્ટિવ ટ્યુબરક્યુલોસિસની ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે. બટ ઇફ ક્લાયન્ટ જે છે ઇમ્યુનોસપ્રેશન ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય ફોર એક્ઝામ્પલ HIV હોય તો એવા ક્લાયન્ટ્સને જે છે લોંગ પીરિયડ સુધી જે છે ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે. આફ્ટર ધ ઇન્ફેક્ટેડ ઇન્ડિવિજ્યુઅલ હેઝ રિસીવ્ડ મેડિકેશન ફોર 2 to 3 weeks, the risk of transmission is greatly reduced. જે ઇન્ફેક્ટેડ પર્સન છે ઇફ 2 to 3 weeks જે છે કમ્પ્લીટ રેજિમેન્ટ જે છે એને ફોલો કરશે તો જે રિસ્ક ઓફ ટ્રાન્સમિશન જે છે એ રિડ્યુસ થઈ જશે. Most clients have negative sputum cultures after 3 months of compliance with medication therapy. 3 months સુધી મેડિકેશન જે છે એ કમ્પ્લીટલી જે છે એ ઓન ટાઈમ લેતા હશે ક્લાયન્ટ તો વિધિન 3 months જે સ્પુટમ જે છે એનો ટેસ્ટ પરફોર્મ કરે તો નેગેટિવ સ્પુટમ કલ્ચર જે છે એ ક્લાયન્ટ્સની અંદર જોવા મળશે. Individuals who have been exposed to active tuberculosis are treated with preventive isoniazid for 9 to 12 months. કે જે ઇન્ડિવિજ્યુઅલ પર્સન છે જે એક્ટિવ ટ્યુબરક્યુલોસિસથી જે છે એક્સપોઝ થયા છે સો એ લોકોની અંદર જે છે પ્રિવેન્ટિવ આઇસોનિએઝાઇડની ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે 9 to 12 months સુધી. ફર્સ્ટ લાઇન ઓર સેકન્ડ લાઇન મેડિકેશન્સ. First line medications provide the most effective anti-tuberculosis activity. First line medication જે છે effective anti-tuberculosis activity provide કરશે and second line medication are used in combination with first line medications but are more toxic. જે first line medication જે છે એની સાથે કોમ્બિનેશનમાં second line medication use કરવામાં આવે but toxic હશે. Current infecting organisms are proving resistant to standard first line medication. The resistant organism develop because individuals with the disease fail to complete the course of treatment, so surviving bacteria adapt to the medication and become resistant. જે કરન્ટલી જે ઇન્ફેક્ટિંગ ઓર્ગેનિઝમ હોય છે તેમાં જે સ્ટાન્ડર્ડ ફર્સ્ટ લાઇન મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે એમાં ઓર્ગેનિઝમ જે છે રેઝિસ્ટન્ટ ક્રિએટ કરે છે રેઝિસ્ટન્ટ ડેવલપ કરે છે એટલે કે મેડિકેશન પ્રોવાઈડ કરો એન્ડ જે બેક્ટેરિયા જે છે એની ઉપર મેડિકેશનની કોઈ જ ઇફેક્ટ ના થાય બિકોઝ જે બેક્ટેરિયા જે છે એ એની અંદર રેઝિસ્ટન્સ જે છે ડેવલપ થઈ ગયું છે બિકોઝ જે પણ
ક્લાયન્ટ જે છે એમને મેડિકેશન જે છે જેનો કમ્પ્લીટ કોર્સ કરવા માટે આપ્યો હતો, એ કમ્પ્લીટ કોર્સ જે છે એ નહીં કર્યો હોય તો એના લીધે જે બેક્ટેરિયા જે છે એ સર્વાઈવ કરવા માટે એડપ્ટ થઈ જશે. ફોર એક્ઝામ્પલ કે 3 months જે છે એમણે કમ્પ્લીટ કોર્સ કર્યો એન્ડ જ્યારે 1 month જે છે એમાં ફરી મેડિકેશન જે છે એ લોકોએ લીધી નહીં, મેડિકેશન ના લીધી તો એ જે 1 month નો ટાઈમ પીરિયડ જે છે એમાં બેક્ટેરિયા જે છે એ સર્વાઈવ કરવા માટે એડપ્ટ થઈ જશે. એટલે ફરી 1 month નો ગેપ રાખીને ફરી જ્યારે 5th monthના તમે સ્ટાર્ટ કરશો મેડિકેશન તો એનાથી કોઈ જ ઇફેક્ટ નહીં થાય, બીકોઝ બેક્ટેરિયા જે છે એને ટાઈમ મળી ગયો સર્વાઇવિંગ માટે કઈ રીતે એડપ્ટ થવું, એન્ડ બેક્ટેરિયા જે છે રેઝિસ્ટન્ટ ડેવલપ કરી દીધું, એટલા માટે ફર્સ્ટ લાઇન મેડિકેશનની કોઈ ઇફેક્ટ નહીં થાય. સો એ જ રીતે મેડિકેશન જે છે એનો કોર્સ કમ્પ્લીટ નહીં કરે એના લીધે રેઝિસ્ટન્સ જે છે ડેવલપ થશે. મલ્ટીડ્રગ થેરાપીઝ આર ઇન્સ્ટિટ્યુટેડ બીકોઝ ઓફ ધ રેઝિસ્ટન્ટ ઓર્ગેનિઝમ. મલ્ટીડ્રગ થેરાપી જે છે યુઝ કરવામાં આવે છે કેમ કે ઓર્ગેનિઝમ જે છે એમાં રેઝિસ્ટન્સ જે છે ડેવલપ થાય છે એટલા માટે. Multi-drug resistant strain of tuberculosis, MDR, TB. Resistance occurs when client receiving two medications, first line and second line medication, discontinue one of the medications. Client જે છે જે ફર્સ્ટ લાઇન એન્ડ સેકન્ડ લાઇન બંને મેડિકેશન્સ યુઝ કરતા હોય બટ જે ક્લાયન્ટ જે છે એમાંથી કોઈ બી એક લાઇનની મેડિકેશન જે છે ડિસ્કન્ટિન્યુ કરી દેશે તો એના લીધે જે છે એ રેઝિસ્ટન્સ જે છે ડેવલપ થશે. Client briefly experiences some response from the single medication, but then large numbers of resistant organisms begin to grow. Briefly, client જે છે એક્સપિરિયન્સ કરશે કેટલાક રિસ્પોન્સ જે છે મેડિકેશનની અંદર સિંગલ મેડિકેશનના, બટ લાર્જ નંબર ઓફ રેઝિસ્ટન્ટ ઓર્ગેનિઝમ જે છે એ ગ્રો થવાનું સ્ટાર્ટ થઈ જશે બીકોઝ મેડિકેશન ડિસ્કન્ટિન્યુ થઈ છે એના લીધે. The client infectious again transmits the drug resistant organism to other individual. Now જે મેડિકેશન ડિસ્કન્ટિન્યુ થઈ ગઈ એટલે ક્લાયન્ટ જે છે ફરીથી ઇન્ફેક્શિયસ થઈ જશે, એટલે ફરીથી જે છે એ જે પણ બેક્ટેરિયા જે છે એને ટ્રાન્સમિટ કરી શકે છે. બટ નવ ટ્રાન્સમિશન જે છે એની અંદર ડ્રગ રેઝિસ્ટન્ટ ઓર્ગેનિઝમ જે છે ઇન્ડિવિજ્યુઅલ પર્સનની અંદર ટ્રાન્સમિટ કરશે. એટલે મેડિકેશનનું જે રેઝિસ્ટન્ટ ડેવલપ જે ક્લાયન્ટ જે છે એના બોડીમાં થયો હતો સેમ એજ જે છે એ બેક્ટેરિયા ટ્રાન્સમિટ થશે અનધર પર્સનમાં એન્ડ એ પર્સનની અંદર પણ રેઝિસ્ટન્સ જે છે એ ઓલરેડી ડેવલપ થયેલો હશે બેક્ટેરિયા જે છે એના લીધે. As this event is repeated, an organism develops that is resistant to many of the first line tuberculosis medication. એટલે જે રિપીટેડ ઇવેન્ટ્સ થશે આ રીતે એ ડિસ્કન્ટિન્યુ થયા કરશે, બેક્ટેરિયા જે છે એને જે પણ સર્વાઈવ કરવા માટે એડપ્ટ થવા માટેનો ટાઈમ મળી જશે એટલે રેઝિસ્ટન્ટ ડેવલપ થઈ જશે. સો રેઝિસ્ટન્સના લીધે જે કેટલીક ફર્સ્ટ લાઇન મેડિકેશન જે છે એ એના અગેન્સ્ટમાં રેઝિસ્ટન્ટ ડેવલપ થાય એટલે એની કોઈ ઇફેક્ટિવનેસ જે છે ક્લાયન્ટમાં નહીં જોવા મળે. જનરલ ક્લાયન્ટ એજ્યુકેશન points for tuberculosis medications: not to skip doses and to take medication for the full length of prescribed therapy. જે ડ્રગ રેઝિસ્ટન્સ જે છે સો એના રિગાર્ડિંગ ટ્યુબરક્યુલોસિસ મેડિકેશન જ્યારે પ્રોવાઈડ કરવામાં આવે છે તો કઈ જનરલ ગાઈડલાઇન્સ જે છે ફોલો કરવાની. ફર્સ્ટલી નોટ ટુ સ્કીપ ડોઝ, જેટલા બી ડોઝીસ જે છે એને કમ્પ્લીટ કરો. દેન આફ્ટર મેડિકેશન જે છે એનો જે ફૂલ લેન્થ પ્રિસ્ક્રાઇબ થેરાપી છે એનો જે કોર્સ જે છે એ કમ્પ્લીટ કરવાનું. નોટ ટુ ટેક એની અધર મેડિકેશન વિધાઉટ કન્સલ્ટિંગ ધ PHCP. કોઈ બી મેડિકેશન જે છે નહીં લેવાની વિધાઉટ કન્સલ્ટેશન, PHCP જે છે પ્રિસ્ક્રાઇબ ના કરે ત્યાં સુધી, બીકોઝ કિલિંગ મેડિકેશન જે છે એ જે ટીબીની મેડિકેશન જે છે એની જે ઇફેક્ટિવનેસ જે છે એની એક્શન જે છે એને ઇન્ટરફિયર કરી શકે છે ઓર એની ઇફેક્ટિવનેસ જે છે એને ડિક્રીઝ કરી શકે છે. એટલા માટે ઓવર ધ કાઉન્ટર કોઈ બી મેડિકેશન જે છે વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન જે છે નહીં લેવાની. About the importance of follow-up PHCP visits and laboratory tests. PHCP જે છે એની વિઝિટ ફોલોઅપ વિઝિટ જે છે ઇમ્પોર્ટન્ટ છે, પ્લસ લેબોરેટરી ટેસ્ટ બી ઇમ્પોર્ટન્ટ છે બીકોઝ એના બેઝ પરથી આપણે ઇવાલ્યુએટ કરી શકીએ છીએ કે મેડિકેશન જે છે એની ઇફેક્ટિવનેસ કેટલી છે. સો એટલા માટે જે લેબોરેટરી ટેસ્ટ જે છે એનું બી ફોલોઅપ ઇમ્પોર્ટન્ટ છે. To avoid alcohol, to take medication on an empty stomach with 8 ounces of water 1 hour before or 2 hours after meals. મેડિકેશન જે છે એ એમ્પ્ટી સ્ટમકમાં લેવાની with 8 ounces of water 1 hour before or 2 hours after meals. And to avoid taking antacids with the medication. Antacids જે છે એની સાથે મેડિકેશન જે છે એ નહીં લેવાની.
About the adverse effects that require PHCP notification. Adverse effects છે એના રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન આપો કે જેમાં PHCP છે એને નોટિફાઈ કરવું ઇમ્પોર્ટન્ટ હોય. First line medication to treat TB. All can damage the liver. Therefore, alcohol should be avoided during the entire duration of therapy. આગળ જે છે કે ઇન્સ્ટ્રક્શન્સની અંદર કહ્યું છે ક્લાયન્ટ એજ્યુકેશનમાં to avoid alcohol because જે બી ફર્સ્ટ લાઇન મેડિકેશન્સ જે છે એ બધી જ મેડિકેશન જે છે લીવરને ડેમેજ કરે છે. સો એટલા માટે આલ્કોહોલ જે છે એને અવોઇડ કરવામાં આવે જ્યારે એન્ટાયર જે આખું ડ્યુરેશન હોય છે થેરાપી જે છે એનો ત્યારે. ઇન્ફોર્મ ધ ક્લાયન્ટ અબાઉટ ડાયરેક્ટ ઓબ્ઝર્વ થેરાપી or video direct observe therapy dot or v dot to ensure adherence to medication regimen. Now dot therapy જે છે એની અંદર જે છે આપણે ડાયરેક્ટલી ઓબ્ઝર્વ કરીએ છીએ ક્લાયન્ટને કે મેડિકેશન આપણે પ્રોવાઈડ કરીએ ક્લાયન્ટ જે છે મેડિકેશન જે છે એને કન્ઝ્યુમ કરશે. સો એ જે છે એ મેથડ યુઝ કરી શકાય. ઓર વિડીયો ડાયરેક્ટ ઓબ્ઝર્વ થેરાપી જે છે યુઝ કરી શકાય કે જેનાથી જે મેડિકેશન રેજિમેન જે છે ક્લાયન્ટ એની સાથે અટેચ રહે એન્ડ કન્ટિન્યુ જે છે એને ફોલો કરે. ફર્સ્ટ લાઇન મેડિકેશન્સ ફોર ટ્યુબરક્યુલોસિસ. ફર્સ્ટ લાઇન મેડિકેશન્સ જે છે એમાં મેઇનલી 4 મેડિકેશન્સ હતી. આઇસોનિએઝાઇડ, બેક્ટેરિસાઇડલ છે જે બેક્ટેરિયા જે છે એના જે સિન્થેસિસ જે છે એના ગ્રોથ જે છે એને ઇન્હિબિટ કરે છે. સો ઇન્હિબિટ્સ ધ સિન્થેસિસ ઓફ મેયોક્લોલિક એસિડ and acts to kill actively growing organism in the extracellular environment. Inhibits the growth of dormant organisms in the macrophages and caseating granulomas. જે ડોર્મન્ટ ઓર્ગેનિઝમ્સ હોય છે કે જે એક્ટિવ નથી એવા જે બેક્ટેરિયા છે એવા જે ઓર્ગેનિઝમ જે છે એના ગ્રોથને પણ ઇન્હિબિટ કરશે. એટલે જેટલા એક્ટિવ છે એના ઓર્ગેનિઝમ જે છે એના ગ્રોથને કિલ કરશે, એક્ટિવલી કિલ કરશે. એન્ડ જે ડોર્મન્ટ ઓર્ગેનિઝમ જે છે એના ગ્રોથને નહીં થવા દે. ઇનએક્ટિવ ઓનલી during cell division and is used in combination with other anti-tubercular medication. એક્ટિવ જે છે ટ્યુબરક્યુલોસિસ હોય સો એમાં સેલ ડિવિઝન જ્યારે થતું હોય એ વખતે જે છે મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે. એટલે સેલ ડિવિઝન જે છે એ વખતે મેડિકેશન ઇફેક્ટ થશે એન્ડ જે એન્ટી મેડિકેશન્સ હોય છે એની સાથે કોમ્બિનેશનમાં યુઝ થશે. આઇસોનિએઝાઇડ જે છે. કોન્ટ્રાઇન્ડિકેશન એન્ડ કોશન્સ. Contraindicated in clients with hypersensitivity or with acute liver disease because liver જે છે એને ડેમેજ કરે છે મેડિકેશન. તો એક્યુટ લિવર ડિઝીઝ વાળા ક્લાયન્ટ છે એમાં કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. હાઇપરસેન્સિટિવિટી વાળા ક્લાયન્ટ જે છે એમાં બી કોન્ટ્રાઇન્ડિકેટેડ. યુઝ વિથ કોશન ઇન ક્લાયન્ટ્સ વિથ ક્રોનિક લિવર ડિઝીઝ. ક્રોનિક લિવર ડિઝીઝ વાળા ક્લાયન્ટ હોય એમાં વિથ કોશન યુઝ કરવામાં આવે. આલ્કોહોલિઝમ વાળા ક્લાયન્ટ્સ, રિનલ ઇમ્પેરમેન્ટ વાળા ક્લાયન્ટ્સમાં પણ વિથ કોશન મેડિકેશન યુઝ કરવામાં આવશે. Use with caution in clients taking nicotinic acid. Nicotinic acid જે છે ક્લાયન્ટ લેતા હોય તો એવા ક્લાયન્ટ્સમાં બી with caution યુઝ કરવામાં આવશે. Use with caution in clients taking hepatotoxic medications because the risk for hepatotoxicity increases. જે hepatotoxic medications જે છે એની સાથે with caution યુઝ કરવાની because એના લીધે હિપેટોટોક્સિસિટી જે છે ઇન્ક્રીઝ થઈ શકે છે. Use with caution in client with diabetes mellitus. Alcohol increases the risk of hepatotoxicity. May increase the risk of toxicity of carbamazepine and phenytoin, causing phenytoin levels to rise. Phenytoin dosage may need to be reduced based on plasma levels. જે મેડિકેશન જે છે આઇસોનિએઝાઇડ ઇફ એની સાથે જો કાર્બામેઝાપાઇન જે છે પ્રોવાઈડ કરતા હોય ઓર ફેનિટોઇન પ્રોવાઈડ કરતા હોય તો એના એ જે બંને મેડિકેશન જે છે એની ટોક્સિસિટી થવાનો રિસ્ક ઇન્ક્રીઝ થઈ જાય છે. ફેનિટોઇન જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થશે જો મેડિકેશન જે છે એની સાથે પ્રોવાઈડ કરવામાં આવશે. તો એટલા માટે જે પ્લાઝમા લેવલ જે છે એને ચેક કરી અને ફેનિટોઇનનો ડોઝ જે છે ડિસાઇડ કરવામાં આવે એન્ડ રિડ્યુસ કરીને ડોઝ પ્રોવાઈડ કરવામાં આવશે. મે ડિક્રીઝ ketoconazole concentration. Side effects and adverse effects: hypersensitivity reactions, peripheral neuritis, neurotoxicity, hepatotoxicity and hepatitis, increased liver function test levels.
જે સાઇડ ઇફેક્ટ જે છે એમાં લીવર જે છે એના પર ઇફેક્ટ થશે, હિપેટાઇટિસ થશે, હિપેટોટોક્સિસિટી, પ્લસ જે લીવર ફંક્શન ટેસ્ટ જે છે એના લેવલ્સ જે છે ઇન્ક્રીઝ થશે, પાયરોડોક્સિન ડેફિશિયન્સી, irritation at injection site with intramuscular administration, nausea and vomiting, dry mouth, dizziness, hyperglycemia, and vision changes are side effects of medication. Interventions assess for hypersensitivity, obtain chest radiograph and sputum culture to evaluate therapeutic effect. Now, therapeutic effect જે છે ચેક કરવા માટે સ્પુટમ કલ્ચર જે છે પરફોર્મ કરવામાં આવે, ચેસ્ટ રેડિયોગ્રાફ પરફોર્મ કરવામાં આવે, assess for hepatic dysfunction, જે liver function test જે છે પરફોર્મ કરવામાં આવે, hepatic dysfunction માટે assessment કરો. Assess for sensitivity to nicotinic acid, monitor liver function test results, monitor for signs of non-viral hepatitis such as anorexia, nausea, vomiting, weakness, fatigue, dark urine or jaundice. If these symptoms occur, withhold the medication and notify the PHCP. Liver function test would be done. An elevation in the results could also be an indication of non-viral hepatitis. Non-viral hepatitis means કે જે વાયરસ હશે એનાથી હિપેટાઇટિસ નથી થતો. નોન-વાયરલ હિપેટાઇટિસ જે છે એના સાઇન એન્ડ સિમ્પટમ્સ જે પ્રેઝન્ટ હોય તો PHCP જે છે એમને નોટિફાઈ કરો એન્ડ મેડિકેશન જે છે એને વિથહોલ્ડ કરવામાં આવશે. Monitor for tingling, numbness or burning of the extremities. Monitor for visual changes and notify the PHCP if they occur. Assess for dizziness and initiate safety precautions because client જે છે એમાં dizziness, drowsiness થશે એટલા માટે visual changes જે છે ક્લાયન્ટમાં જોવા મળે છે તો સેફટી જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. સેફટી પ્રિકોશન્સ જે છે એ ઇનિશિયેટ કરો. Monitor complete blood count and blood glucose level. CBC check કરવામાં આવે, blood glucose level check કરવામાં આવશે. Administer isoniazid 1 hour before and 2 hours after a meal because food may delay absorption. Medication જે છે 1 hour before meal and 2 hours after meal જે છે પ્રોવાઈડ કરવામાં આવે because food જે છે એ મેડિકેશનના એબ્ઝોર્પ્શનને ડિલે કરે છે એટલા માટે. Administer isoniazid at least 1 hour before antacids and take the medication with meals if gastrointestinal upset occurs. 1 hour before antacid જે છે પ્રોવાઈડ કર્યા પહેલા મેડિકેશન એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે and if GI upset present હોય તો with meal medication જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે. Administer pyridoxine as prescribed to reduce the risk of neurotoxicity. જે pyridoxine જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે છે because pyridoxine જે છે એની જો ડેફિશિયન્સી હશે તો એના લેવલ જે છે રિડ્યુસ થઈ ગયું છે એના લીધે ન્યુરોટોક્સિસિટીના રિસ્ક જે છે ઇન્ક્રીઝ થઈ ગયા છે એટલા માટે આઇસોનિયાઝાઇડ જે છે એમાં પાયરોડોક્સિન જે છે એ ઇમ્પોર્ટન્ટ છે એનું લેવલ ચેક કરવાનું એન્ડ પાયરોડોક્સિન ડેફિશિયન્સી હશે સો એટલા માટે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે પાયરોડોક્સિન જે છે એનું. Many tuberculosis medications can cause toxic effects such as hepatotoxicity, nephrotoxicity, neurotoxicity, optic neuritis, or ototoxicity. Teach the client about signs of toxicity and inform the client that PHCP needs to be notified if any sign arise. Medications જે છે tuberculosis medication લીધે ટોક્સિક ઇફેક્ટ્સ જોવા મળશે. ઇફ કોઈ બી ટોક્સિસિટીના સાઇન એન્ડ સિમ્પટમ્સ પ્રેઝન્ટ હોય તો PHCP ને નોટિફાઈ કરવું ઇમ્પોર્ટન્ટ છે. Client education to avoid tyramine containing foods because they may cause a reaction such as red and itchy skin, a pounding heartbeat, lightheadedness, or hot or clammy feeling, or a headache. If this occurs, the client should not notify the PHCP. Client education જે છે એમાં tyramine containing food જે છે avoid કરવાનું. To recognize the signs of neurotoxicity, hepatitis and hepatotoxicity. Client education જે છે એમાં એજ્યુકેશન પ્રોવાઈડ કરો કે ન્યુરોટોક્સિસિટીની સાઇન એન્ડ સિમ્પટમ્સ કયા કયા છે, હેપેટાઇટિસના સાઇન્સ કયા છે, હેપેટોટોક્સિસિટી જે છે એના સાઇન્સ કયા કયા છે. To notify the PHCP if signs of neurotoxicity, hepatitis and hepatotoxicity or visual changes occurs. If કોઈ બી visual changes થાય or toxic effects જે છે એના સાઇન્સ પ્રેઝન્ટ હોય તો PHCP જે છે એમને નોટિફાઈ કરવું ઇમ્પોર્ટન્ટ છે. Clinical judgment. Nurse is monitoring the client
who has been taking isoniazid for past 4 months to treat tuberculosis. For response to medication, nurse determines that the client is experiencing non-viral hepatitis as an adverse effect based on following client manifestation. ક્લાયન્ટ જે છે એમાં નોન વાયરલ હિપેટાઇટિસ પ્રેઝન્ટ છે તો સેના બેઝ પરથી જે છે આઈડેન્ટિફાઈ થઈ શકે એમાં જે છે એનોરેક્સિયા પ્રેઝન્ટ હોય, ડાર્ક કલર યુરિન, ફટીગ, જોન્ડિસ, નોઝિયા એન્ડ વીકનેસ જે છે ઇન્ડિકેટ કરે છે કે નોન વાયરલ હિપેટાઇટિસ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. રિફામ્પિન ઇન્હિબિટ બેક્ટેરિયલ આરએનએ સિન્થેસિસ. જે આરએનએ સિન્થેસિસ જે છે એને ઇન્હિબિટ કરશે. રિફામ્પિન જે છે binds to DNA dependent RNA polymerase and block RNA transcription. Use with at least one other anti-tubercle medication. Contraindication and caution. Contraindicated in client with hypersensitivity. Use with caution in client with hepatic dysfunction or alcoholism. Use of alcohol, hepatotoxic medications may increase the risk of hepatotoxicity because all જે બી ફર્સ્ટ લાઇન મેડિકેશન્સ જે છે એ બધી મેડિકેશન જે છે એ લીવરને ડેમેજ કરે છે તો હિપેટોટોક્સિસિટી થવાના ચાન્સીસ છે. Decrease the effects of several medications including oral anticoagulants, oral hypoglycemics, chloramphenicol, digoxin, disoperamide, phosphate, Bexylatin, quinidine, folic, galacturonate, fluconazole, and methadone hydrochloride, phenytoin, verapamil, hydrochloride જે છે. સો મેડિકેશન્સ જે છે એની ઇફેક્ટ જે છે ડિક્રીઝ કરશે. રિફામ્પિન જે છે સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ, હાઇપર સેન્સિટિવિટી, reaction including fever, chills, shivering, headache, muscle and bone pain, dyspnea, drowsiness, anxiety, confusion, heartburn present હોય, nausea, vomiting, diarrhea. Most important જે છે એનો જે સાઇડ એટલે ઇફેક્ટ જે છે એડવર્સ ઇફેક્ટ જે છે એની રેડ ઓરેન્જ કલર બોડી સિક્રિશન્સ બિકોઝ એ જે છે જે રિફામ્પિસિન આપણે પ્રોવાઈડ કરીએ છીએ મેડિકેશન જે છે એની ઇફેક્ટના લીધે જે બોડી સિક્રિશન્સ જે છે રેડ ઓરેન્જ કલરના હશે. Vision changes, hepatotoxicity, hepatitis, increase uric acid level and blood discretions, colitis. Interventions, assess for hypersensitivity, obtain a chest radiograph and sputum culture to evaluate therapeutic effects. CBC જે છે ચેક કરવામાં આવે, યુરિક એસિડ લેવલ જે છે ચેક કરવામાં આવશે, લીવર ફંક્શન ટેસ્ટ જે છે એના રિઝલ્ટ જે છે ઇવેલ્યુએટ કરવાના. Assess for signs of hepatitis if they occur, withhold the medication and notify the PHCP. Colitis જે છે એની સાઇન એન્ડ સિમ્ટમ્સ ચેક કરો, વિઝ્યુઅલ ચેન્જીસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે. Avoid those taking oral contraceptives. Advise those taking oral contraceptives to use a non-hormonal form of birth control. જો ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ્સ યુઝ કરતા હોય તો એમને એડવાઇઝ કરો કે નોન હોર્મોનલ બર્થ કંટ્રોલ ફોર્મ જે છે યુઝ કરે. Client education that urine, feces, sweat, and tears will be red, orange, and that soft contact lenses can become permanently discolored. So urine જે છે, feces છે, sweating થતું હોય, so tears જે છે બધા જે છે એનો કલર ચેન્જ થશે, જે રેડ ઓરેન્જ કલર જે છે એ ચેન્જ થઈ જશે. જે સોફ્ટ કોન્ટેક્ટ લેન્સીસ જે છે એને સોફ્ટ કરશે, એનાથી permanently discoloration થશે contact lenses જે છે. To notify the PHCP if jaundice, yellow eyes or skin develops, or if weakness, fatigue, nausea, vomiting, sore throat or unusual bleeding occurs. To avoid alcohol જે છે અવોઇડ કરવાનું. and if jaundiceના sign and symptoms હોય તો PHCP જે છે એમને નોટિફાઈ કરો. Ethambutol bacteriostatic medication છે, interferes with cell metabolism and multiplication by inhibiting one or more metabolites in susceptible organism. Bacteriostatic medication છે,
સેલ મેટાબોલિઝમ જે છે એને ઇન્ટરફિયર કરશે, જે મલ્ટિપ્લિકેશન થતું હોય છે સેલ જે છે એનું એને ઇનહિબિટ કરશે. ઇનહિબિટ્સ બેક્ટેરિયલ આરએનએ સિન્થેસિસ એન્ડ ઇઝ એક્ટિવ ઓનલી ડ્યુરિંગ સેલ ડિવિઝન. સેલ ડિવિઝન જે છે એ જ વખતે એક્ટિવ હશે મેડિકેશન જે છે એની ઇફેક્ટ. સ્લો એક્ટિંગ એન્ડ મસ્ટ બી યુઝ વિથ અધર બેક્ટેરિસાઇડલ એજન્ટ્સ. જે બેક્ટેરિસાઇડલ એજન્ટ્સ હોય છે એની સાથે યુઝ કરવામાં આવે. સ્લો એક્ટિંગ મેડિકેશન છે. Contraindication and cautions. Contraindicated in clients with hypersensitivity or optic neuritis and in children younger than 13 year. જે client જે છે કે જેમાં hypersensitivity જે છે એ present હોય or optic neuritis વાળા clientમાં contraindicated છે. Children younger than 13 years વાળા જે છે એમાં પણ contraindicated છે. With caution use કરવામાં આવે. renal dysfunction હોય, gout હોય, ocular defects, diabetic retinopathy, cataracts or ocular inflammatory conditions હોય તો with caution medication use થશે. Use with caution in clients taking neurotoxic medications because the risk for neurotoxicity increase. જે neurotoxic medications છે જે ન્યુરોટોક્સિક મેડિકેશન લેતા હોય એવા ક્લાયન્ટ્સની અંદર મેડિકેશન જે છે વિથ કોશન યુઝ કરવામાં આવશે બિકોઝ એના લીધે ન્યુરોટોક્સિસિટી જે છે એને રિસ્ક ઇન્ક્રીઝ થશે. યુઝ વિથ કોશન ઇન પ્રેગ્નન્સી એન્ડ ઇન બ્રેસ્ટ ફીડિંગ ઓર ચેસ્ટ ફીડિંગ. સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ્સ. હાઇપરસેન્સિટિવિટી રિએક્શન, એનોરેક્સિયા, નોઝિયા, વોમિટિંગ, dizziness, malaise, mental confusion, joint pain, dermatitis, optic neuritis, peripheral neuritis, thrombocytopenia. પ્લેટલેટ લેવલ જે છે એ બી ડાઉન કરશે. યુરિક એસિડ લેવલ જે છે એને ઇન્ક્રીઝ કરશે. સાઇડ ઇફેક્ટ જે છે એમાં એનાફેલેક્ટોઇડ રિએક્શન જે છે એ જોવા મળશે. Interventions. Assess the client for hypersensitivity. Obtain a chest radiograph and sputum culture to evaluate therapeutic effect. CBC જે છે એ ઇવેલ્યુએશન કરવામાં આવે. યુરિક એસિડ ચેક કરવાનું, લીવર એન્ડ renal function ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે. વિઝ્યુઅલ ચેન્જીસ માટે મોનિટરિંગ કરવું ઇમ્પોર્ટન્ટ છે સચ એઝ અલ્ટર કલર પરસેપ્શન, decrease visual acuity. If changes occurs, withhold the medication and notify the PHCP. Administer once every 24 hours and administer with food to decrease gastrointestinal upset. Monitor uric acid concentration and assess for painful or swollen joints or signs of gout. Gout જે છે એના સાઇન્સ માટે મોનિટર કરવામાં આવશે બિકોઝ યુરિક એસિડ જે છે એનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય છે એનું કોન્સન્ટ્રેશન ચેક કરવાનું. જે જોઈન્ટ્સ છે ત્યાં પેઇન છે કે નહીં ઓર સ્વેલિંગ છે કે નહીં પણ અસેસ કરવામાં આવે. Monitor intake and output and for adequate renal function. Assess mental status. Monitor for dizziness. Initiate safety precautions. Assess for peripheral neuritis, numbness, tingling or burning of extremities. If occurs, notify the PHCP. Client education જે છે એમાં nausea related to medication can be prevented by taking daily dose at bedtime or by taking the prescribed anti-nausea medications. Alcohol should be avoided. Nausea present હશે ક્લાયન્ટમાં તો એની માટે જે છે ટ્રીટમેન્ટ માટે એન્ટી મેડિકેશન પ્રોવાઈડ કરી શકાય. And alcohol જે છે એને અવોઇડ કરવું ઇમ્પોર્ટન્ટ છે. To notify the PHCP immediately if any visual changes or visual problem occurs. If a rash, swelling and pain in joints or numbness, tingling or burning in the hands or feet occurs. So જે goutના symptoms છે, visual changesના symptoms હોય or neurotoxicityના symptoms હોય તો એને notify કરવા important છે. Next drug is pyrazinamide. The exact mechanism of action is unknown, may be bacteriostatic or bactericidal, depending on its concentration at the infection site and on susceptibility of infecting or organism. Use with at least one other anti-tubercular medication if ineffectiveness of the primary medications occur. Contraindication and cautions. Contraindicated in client with hypersensitivity. Use with caution in clients with diabetes mellitus, renal or hepatic impairment or gout, and in children may decrease the effect of allopurinol, colchicine and probenecid. જે મેડિકેશન જે છે જે ગાઉટ વાળા ક્લાયન્ટ એમાં
વિથ કોશન યુઝ કરવામાં આવશે. ડાયાબિટીસ વાળા ક્લાયન્ટ છે, હિપેટિક રિનલ ઇમ્પેરમેન્ટ વાળા ક્લાયન્ટ્સમાં વિથ કોશન યુઝ કરવામાં આવે. એન્ડ ઇન ચિલ્ડ્રન જે છે એમાં પણ વિથ કોશન યુઝ થશે. જે એન્ટી-ગાઉટ મેડિકેશન છે એલોપિરિનોલ, એની ઇફેક્ટ જે છે એને ડિક્રીઝ કરે છે. કોલ્ગેસિન એન્ડ પ્રોબેનિસિડ જે છે એની ઇફેક્ટને બી ડિક્રીઝ કરશે. Cross sensitivity is possible with isoniazid, ethionamide, and nicotinic acid. Side and adverse effects increases liver function test and uric acid level, arthralgia, myalgia, joints pain assay, muscle pain assay, photosensitivity, hepatotoxicity, thrombocytopenia. Interventions: assess for hypersensitivity, obtain a chest radiograph and sputum culture to evaluate therapeutic effects, evaluate CBC, liver function test results, and uric acid level. Observe for hepatotoxic effects if they occur. Withhold the medication and notify the PHCP. Assess for painful or swollen joints. Evaluate blood glucose level because diabetes mellitus may be difficult to control while the client is taking the medication. જ્યારે client medication લેતા હશે ત્યારે diabetes જે છે એટલે કે diabetes વાળા client ની અંદર blood glucose જે છે એને control નહીં કરી શકે. Client education: to take the medication with food to reduce gastrointestinal distress. GI distress જે છે reduce કરવા માટે with food medication જે છે administration કરવામાં આવે. To take all medication, not to skip doses, and to complete the full length of therapy. To avoid sunlight or ultraviolet light until photosensitivity is determined. Sunlight જે છે એને avoid કરવા માટે કહેવાનું. Ultraviolet light જે છે એને avoid કરે. Photosensitivity જે છે check ના થઈ જાય ત્યાં સુધી. Some tuberculosis medications can cause red orange colored body secretion. Inform the client that this is not a harmful effect, but the secretions can stain and permanently discolored items. Medications જે છે એમાં rifampin જોયું હતું કે medication જે છે એના લીધે જે secretions જે છે એનો કલર ચેન્જ થાય છે. તો secretions જે છે એ રેડ ઓરેન્જ કલરના થશે બોડી secretions. ક્લાયન્ટ જે છે ઇન્ફોર્મ કરવું ઇમ્પોર્ટન્ટ છે કે હાર્મફુલ ઇફેક્ટ નથી, મેડિકેશન જે છે એના લીધે જે છે એ કલર ચેન્જ થાય છે. અધરવાઇઝ ક્લાયન્ટ જે છે એ એન્જિયસ થઈ જશે. સો એટલા માટે ક્લાયન્ટને ઇન્ફોર્મ કરવું ઇમ્પોર્ટન્ટ છે. સિક્રેશન્સ જે છે એ હાર્મફુલ ઇફેક્ટ નથી થતી એની, બટ એનો સ્ટેઇન જે છે એ રહી શકે છે પરમનન્ટલી. જે આઇટમ્સ જે છે, જે ક્લોથ્સ જે છે, કોઈ બી વસ્તુ જે છે એનું ડિસ્કલરેશન થઈ શકે છે. અહીંયા જે છે એ આજે સ્ટોપ રાખીએ, મંડેથી કન્ટિન્યુ કરશું. કાલે લેક્ચર નથી, બટ ટેસ્ટ જે છે કાલે છે. સો ટેસ્ટની લિંક જે છે તમને મળી જશે. મોસ્ટલી જે છે સેટરડે સન્ડે બંને ઓડીના જે છે ટેસ્ટ ઓપન હશે. તમને જ્યારે બી ટાઈમ મળે ત્યારે તમે ટેસ્ટ જે છે આપી શકો છો. આ જે કલર ચેન્જ વાળું જે છે એ ઇમ્પોર્ટન્ટ છે, એ યાદ રાખજો કે કલર જે છે મેડિકેશન લીધે ચેન્જ થાય છે, હાર્મફુલ ઇફેક્ટ નથી હોતી. ઓકે, એની ડાઉટ, એની ક્વેશ્ચન? No, ma'am. Okay, so you guys can leave now. Thank you, ma'am.